ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, તમે જિમમાં જાઓ છો અથવા તો હેવી વર્કઆઉટ કરો છો તો આ રેસીપી સ્પેશિયલી તમારા માટે છે. અથવા તો તમારે વેઇટ લોસ કરવું છે, એટલે કે ટમી ફિલિંગ તમારે કોઈ બિસ્કિટ જોઈતા હોય તો આ બિસ્કિટ એ જ રેસીપી છે. આપણે પ્રોટીન પાવડરમાંથી આ બિસ્કિટ બનાવવાના છે અને જુઓ એકદમ સરસ બનશે. મેં ફર્સ્ટ ટાઈમ બનાવી આ રેસીપી ટ્રાય કરી છે, પણ રિઝલ્ટ બહુ જ અમેઝિંગ મળ્યું. તો મને થયું ચલો તમારી સાથે હું રેસીપી શેર કરું. તો એના માટે મેં 50 ગ્રામ બટર લીધું છે અને પહેલાં એને 2 થી 3 મિનિટ આવી રીતે બરાબર ફેટી લેવાનું અને એમાં 50 ગ્રામ દળેલી ખાંડ છે. પહેલાં તમારે એ બંનેને ત્યાં સુધી મેળવવાનું કે મિક્સર એકદમ ફ્લફી અને કલર ચેન્જ ના થઈ જાય એટલું. તો લગભગ 4 થી 5 મિનિટ. જો તમારી પાસે ઇલેક્ટ્રિક બીટર હોય તો તમે એનો પણ યુઝ કરી શકો છો. હવે જુઓ આ મિક્સર એકદમ ફ્લફીને સરસ થઈ ગયું છે. હવે એમાં એક નાની ચમચી આપણે વેનીલા એસેન્સ આપીશું, કારણ કે જે આપણો પ્રોટીન પાવડર છે ને એ પણ વેનીલા ફ્લેવરનો જ છે, એટલે આપણે એ જ ટેસ્ટને આગળ એન્હાન્સ કરવાના છે. બસ હવે એ થઈ ગયું. હવે એમાં ચપટી જેટલું તમારે મીઠું ઉમેરી દેવાનું છે. બધું જ બરાબર હલાવી લેવાનું છે. અને આ છે 100 ગ્રામ પ્રોટીન પાવડર. જે આગળ પેકેટ હતું ને એ તમારી પાસે કોઈ પણ જે પ્રોટીન પાવડર હોય એ આ વે પ્રોટીન છે. બસ હવે એને તમારે બરાબર મિક્સ કરી લેવાનું છે. એમાં કશું હાથનો યુઝ હમણાં નથી કરવાનો. હવે 1 ચમચી બેકિંગ પાવડર ને અડધી ચમચી બેકિંગ સોડા એ બંને તમારે અંદર ઉમેરવાનું છે. હવે લોટ નથી બાંધવાનો, ખાલી આવી રીતે મિક્સ જ કરવાનું છે. હજુ એમાં આપણે 50 ગ્રામ ઘઉંનો લોટ ઉમેરવાનો છે. આપણે મેદાનો યુઝ નથી કરવાનો. બસ હવે એ બધું બરાબર મિક્સ થઈ જાય એટલે તમારે એમાં થોડું થોડું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરવાનું છે. મેં 2 ચમચી જેટલું દૂધ ઉમેર્યું અને મારો આ લોટ એકદમ સરસ બંધાઈ ગયો. મેં કીધું ને બાંધવાનો નથી, ફક્ત આવી રીતે મિક્સ જ કરવાનો, એને મસળવાનો નથી અને બાઇન્ડ થઈ જશે. આપણા હાથની ગરમીથી બટર છે ઓગળશે અને ખાંડનું થોડુંક પાણી થશે અને દૂધ છે એ મિક્સરથી જો એકદમ સરસ લોટ થઈ ગયો છે. હવે તમારે આવી રીતે કોઈ પણ એક સરખા માપના અને તમને જે શેપ ગમે ને એ પ્રમાણે તમારે આ બિસ્કિટનો શેપ આપવાનો છે ફ્રેન્ડ્સ. અને તમારે ઓવન 180 ડિગ્રી માટે 10 મિનિટ માટે પ્રીહીટ કરવા મૂકી દેવાનું. ફ્રેન્ડ્સ, મેં આ બિસ્કિટ એટલે બનાવ્યા છે ને કે જે લોકો વર્કઆઉટ કરતા હોય ને વે પ્રોટીન કન્ઝ્યુમ કરતા હોય ને તો એ લોકોએ 1 ગ્લાસ પાણીમાં એ જે સ્કૂપનું મેઝરમેન્ટ હોય એ પ્રમાણે લેવાનું છે. પણ ઘણીવાર એટલો ટાઈમ પણ નથી હોતો અને ઘણીવાર ભાવતું પણ નથી. તો આ બહુ ઇઝી અને બહુ સરસ વે છે કે તમે 2 બિસ્કિટ લઈ લો ને તો તમારે એટલી જ ક્વોન્ટિટીમાં તમે વે પ્રોટીન પાવડર તમારી બોડીમાં જઈ શકે. એના માટે મેં આ બિસ્કિટ બનાવ્યા છે. હવે 180 ડિગ્રી પર પ્રીહીટ કર્યું હતું, પણ બેક તમારે 170 ડિગ્રી ઉપર 12 થી 15 મિનિટ માટે કરવાનું છે અને એકદમ સરસ બિસ્કિટ થઈ જશે. અમારા 15 મિનિટમાં સરસ બિસ્કિટ રેડી થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, ટ્રાય ચોક્કસ કરજો. અને બિસ્કિટ એટલા સરસ બન્યા હતા ને કે મેં 1 વીક પછી બીજી વાર પણ બનાવ્યા. અને આ છે મેં દૂધ જે મખાના પાવડરની મારી રેસીપી છે એની સાથે સર્વ કર્યા છે, કારણ કે પ્રોટીન છે એટલે તમને પાછળથી સહેજ બીટર લાગશે. એ ના લાગે એટલે તમારે આવી રીતે બિસ્કિટ અને દૂધ અથવા તો કોફી સાથે તમે લઈ શકો. તો રેસીપી ઇઝી છે, હેલ્ધી છે, તો ટ્રાય જરૂર કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.